હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સરળ રીતથી ટેસ્ટમાં માર્કેટમાં બ્રાન્ડેડ કંપનીના મળતા ટોમેટો કેચઅપ જેવો જ ટોમેટો કેચઅપ ઘરે બનાવવાની રેસીપી। તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કલર, કન્સિસ્ટન્સી એકદમ સરળ રીતે માર્કેટમાં મળે એવો જ ઘરે બનીને તૈયાર થઈ જાય છે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન પર જરૂરથી પ્રેસ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે। ઘરે જ ટોમેટો કેચઅપ બનાવવા માટે અહીંયા આપણે ટોમેટો લેવાના છે। તો અહીંયા મેં 1 કિલો ટમાટર લીધા છે। મેં દેશી ટમેટાં લીધા છે, તમે હાઇબ્રિડ ટમેટાનો પણ યુઝ કરી શકો છો। અને ટમેટાં લેતા વખતે ખાસ ધ્યાન રાખવું, ટમેટાં એકદમ સરસ જ્યુસી અને રેડ હોવા જોઈએ। જો તમે ટમાટર સારા લેશો તો તમારો સોસ એકદમ સરસ બનીને તૈયાર થશે। તો ટમેટાં લેવામાં ખાસ ધ્યાન રાખવું। હવે આપણે ટમેટાને સારી રીતે વોશ કરી એને રફલી આ રીતે ચોપ કરી લેવાના છે। તો અહીંયા મેં બધા જ ટમેટાને તમે જોઈ શકો છો ચોપ કરી લીધા છે એક બાઉલમાં। હવે આપણે કુકર લઈશું અને કુકરમાં ચોપ કરેલા ટમાટરને લઈ લેવાના છે। જો તમારે કુકરમાં ન બાફવા હોય તો તમે કઢાઈમાં પણ કાં તો કોઈ પેનમાં પણ એને બાફી શકો છો। હવે આપણે એક નાની ડુંગળીને આ રીતે રફલી ચોપ કરી છે ઉમેરીશું અને 4 થી 5 આપણે લસણની કળી ઉમેરીશું। ત્યારબાદ આપણે ટોમેટો સોસમાં ખૂબ જ સરસ કલર આવે તેના માટે અડધું બીટ, નાનકડું બીટ, એમાં પણ અડધો ભાગ લેવાનો છે અને એને આપણે રફલી ચોપ કરીને ઉમેરવાનું છે। ત્યારબાદ આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરશું, વધારે પાણી પણ નથી ઉમેરવાનું। કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 4 થી 5 વિસલ આપણે કરી લેવાની છે। તો 4 થી 5 વિસલ થઈ ગઈ છે, ખોલીને ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે મેશ કરીએ તો ટમેટા એકદમ સારી રીતે મેશ થઈ જાય છે, એનો મતલબ કે પરફેક્ટલી કૂક થઈ ગયા છે। તો હવે આપણે હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું, તમારે મિક્સરમાં કરવું હોય તો પણ કરી શકો છો। તો અહીંયા મેં ટોમેટોને બ્લેન્ડ કરી લીધા છે। જો તમે ડુંગળી અને લસણ ન ખાતા હોવ તો તમે સ્કીપ કરી શકો છો, પણ જનરલી આપણે જે માર્કેટમાંથી ટોમેટો કેચઅપ લાવીએ છીએ તમે એના પાછળ ઇન્ગ્રીડિયન્ટ જે લખ્યા હોય છે રેપરમાં તો તમે વાંચશો તો એમાં ડુંગળી અને લસણનો યુઝ થાય છે। તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ સ્ટીલ તમે જો ના ખાતા હો તો એને સ્કીપ કરી શકો છો, ટોટલી ઓપ્શનલ છે। અને બીટને પણ વધારે એડ ના કરતા, જો વધારે એડ કરશો તો ટોમેટો સોસ જે આપણે બનાવીએ છીએ કેચઅપ એનો જે ટેસ્ટ છે એ ચેન્જ થઈ જશે। તો આપણે નાનકડું બીટમાંથી પણ અડધું જ બીટ લેવાનું છે। ત્યારબાદ આપણે ગળણી વડે આ રીતે ટોમેટો પ્યુરીને ગાળી લેવાની છે। તો તમે જોઈ શકો છો બી અને જે ટમેટાના છોતલા છે, છાલ, એ બધી જ આપણી ગળણીમાં રહી ગઈ છે અને નીચે આ રીતે પલ્પ હોય તો આપણે સ્પેચ્યુલા વડે લઈ લેવાનો છે। તો તમે જોઈ શકો છો આપણી ટોમેટો પ્યુરી બનીને તૈયાર છે। હવે આપણે ટોમેટો સોસ બનાવીશું। તો તેના માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકવાની છે। હવે આપણે તૈયાર કરેલી ટોમેટો પ્યુરીને પેનમાં ઉમેરી દઈશું। ધ્યાનમાં રાખવાનું છે કે આપણે ટોમેટો જ્યારે બોઇલ કરીએ ત્યારે બહુ વધારે પડતું પાણી એડ નથી કરવાનું। તમે જેટલું પાણી એડ કરશો એટલું તમારે વધારે પડતું બોઇલ કરવો પડશે પાણીને ઇવોપરેટ કરવા માટે। જો ટોમેટો કેચઅપ બનાવવામાં પાણીનો ભાગ રહી જશે તો તમે લાંબા સમય સુધી એ ટોમેટો કેચઅપને સ્ટોર નહીં કરી શકશો ને જલ્દી જ ખરાબ થઈ જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો હવે તમે જોઈ શકો છો ઉપર બબલ્સ આવી ગયા છે। તો આ સ્ટેજ ઉપર આપણે અડધો કપ ખાંડ લેવાની છે, એને આપણે ઉમેરી દઈશું। ખાંડની ક્વોન્ટિટી તમે જેટલું ગળ્યું ખાતા હો એના બેઝ ઉપર પ્લસ માઇનસ કરી શકો છો, પણ આ એકદમ પરફેક્ટ માપ છે। તમે 1 કિલો ટમેટાની સામે અડધો કપ ખાંડ ઉમેરવાની છે, બટ સ્ટીલ તમારે થોડું ટેસ્ટ કરીને એડજસ્ટ કરવી હોય ક્વોન્ટિટી તો તમે કરી શકો છો। બરાબર મિક્સ કરી દઈશું। હવે આપણે આ સ્ટેજ ઉપર 1 ટેબલસ્પૂન કશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું। જો તમે લસણ એડ ના કરવું હોય અને તમારી પાસે લસણનો પાવડર હોય, ગાર્લિક પાવડર, તો તમે
લસણની જગ્યાએ ગાર્લિક પાવડર પણ આ સ્ટેજ ઉપર ઉમેરી શકો છો. જો તમારે ટોમેટો કેચઅપને 1 મંથ કરતાં વધારે સ્ટોર કરવો હોય તો આ સ્ટેજ ઉપર તમારે 3 થી 4 ટેબલસ્પૂન વ્હાઇટ વિનેગર ઉમેરી દેવું. જો 1 મંથ માટે સ્ટોર કરવો હોય તો પ્રિઝર્વેટિવ એડ કરવાની બિલકુલ જરૂર નથી. 1 મંથ તો પ્રિઝર્વેટિવ એડ કર્યા વગર પણ તમારો કેચઅપ એકદમ સરસ રહેશે ફ્રીઝમાં. તો તમે જોઈ શકો છો કેચઅપમાં એકદમ સરસ બોઇલ આવે છે. આપણે કેચઅપને 5 થી 7 મિનિટ સુધી બોઇલ કરવાનો છે. તો એની ક્વોન્ટિટી પણ રિડ્યુસ થશે. પાણી જેમ જેમ ઓછું થશે એમ આપણો સોસ થોડો ઘાટો થશે, થીક થશે. હવે આપણે 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. ટોમેટો કેચઅપ ચેક કરી લઈશું કે પરફેક્ટ થઈ ગયો છે કે નહીં. એના માટે આપણે એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં થોડો ટોમેટો કેચઅપ આપણે ઉમેરીશું અને જોવાનું છે. તો તમે જોઈ શકો છો કે નીચે પાણી નીકળે છે, એનો મતલબ કે હજુ પણ કેચઅપમાં પાણીનો ભાગ છે. તો ટોમેટો કેચઅપ એકદમ પરફેક્ટ નથી. હવે આપણે ફરીથી એને 5 થી 7 મિનિટ સુધી બોઇલ થવા દઈશું અને ત્યારબાદ આપણે ફરીથી આ ટેસ્ટને રિપીટ કરશું. 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ થીક કન્સિસ્ટન્સી આવી ગઈ છે. ફરીથી આપણે ચેક કરી લઈશું. તો થોડો કેચઅપ લઈ પ્લેટમાં આપણે ઉમેરીશું. તો આ સ્ટેજ ઉપર તમે જોઈ શકો છો કે હું પ્લેટને એકદમ આ રીતે થોડીક ટિલ્ટ કરું છું તો પણ બિલકુલ પાણીનો ભાગ નથી આવતો અને હું પ્લેટને રોટેટ કરું છું તો પણ બિલકુલ કોઈ પણ સાઈડથી પાણી નથી આવતું. એનો મતલબ કે આપણા ટોમેટો કેચઅપની એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે અને એકદમ પરફેક્ટ ટેક્સચર છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ટોમેટો કેચઅપને ઠંડુ થવા માટે મૂકી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ પરફેક્ટ કલર અને કન્સિસ્ટન્સી છે. ટોમેટો કેચઅપ ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે કોઈપણ કાચની બોટલને એકદમ સારી રીતે ક્લીન કરી અને એમાં બિલકુલ પણ પાણીનો ભાગ ના હોય, મોઇશ્ચર ના હોય, એ રીતે એ બોટલમાં આપણે ટોમેટો કેચઅપને ભરી લઈશું અને તમે એને ફ્રીઝમાં 1 મંથ સુધી પ્રિઝર્વેટિવ એડ કર્યા વગર રાખી શકો છો. અને જો 1 મંથ કરતાં વધુ સ્ટોર કરવો હોય તો તમે વિનેગરનો યુઝ કરી શકો છો, મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે. તો અહીંયા મેં કેચઅપને ઠંડો થઈ ગયા બાદ આ રીતે ટોમેટો કેચઅપની જે બોટલ આવે એમાં જ ફિલ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કલર, પરફેક્ટ કન્સિસ્ટન્સી અને સ્વાદમાં બિલકુલ માર્કેટમાં મળે એવો જ ટોમેટો કેચઅપ ઘરે બનીને તૈયાર છે. તમે કોઈ પણ સ્નેક સાથે, કોઈ પણ પરાઠા સાથે કેચઅપને સર્વ કરી શકો છો. તો ઘરે બનાવવું એકદમ સરળ છે. તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો આ રીતે અને કેવો બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.